નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ખત્રી ભાવેશ. આપણે મારા ગયા લેક્ચરમાં શીખી ગયા હતા સ્પીયરમેનના ક્રમાંક સંબંધિત, અને આજે આપણે હવે શીખવા જઈ રહ્યા છીએ આ ચેપ્ટરના ટૂંકા દાખલા અને તે માટેના જરૂરી સૂત્રો. તો શરૂ કરીએ આપણે ટૂંકા દાખલા માટેના જરૂરી સૂત્ર. ટૂંકા દાખલાના જરૂરી સૂત્રો. પહેલું સૂત્ર જે આપણે અગાઉ શીખી ગયેલા છીએ કે જ્યારે મધ્યકમાંથી વિચરણો લીધેલા હોય, એટલે કે મધ્યક રીતે વિચરણ એટલે x માઇનસ x બાર અને વાયમાંથી લીધા તો y માઇનસ y બાર. તો સૂત્ર આપણું r ઇઝ ઇક્વલ ટુ સિગ્મા x માઇનસ x બાર ઇન્ટુ y માઇનસ y બાર અપોન અંડર રૂટમાં સિગ્મા x માઇનસ x બારનો હોલ સ્ક્વેર ઇન્ટુ અંડર રૂટમાં સિગ્મા y માઇનસ y બારનો હોલ સ્ક્વેર. મિત્રો ધ્યાન રાખવાનું છે અહીં આપણે કે જ્યારે મધ્યકમાંથી લીધેલા વિચરણ આપેલા હોય તો વિચરણનો સરવાળો હંમેશા શૂન્ય થાય. એનો મતલબ સિગ્મા x માઇનસ x બાર ઇઝ ઇક્વલ ટુ હંમેશા શૂન્ય થાય, 0. અને એ જ રીતે સિગ્મા વાય માઇનસ વાય બાર ઇઝ ઇક્વલ ટુ 0 થાય. એનો મતલબ જો લોકો આપણને આ રીતે આપ્યું હોય કે સિગ્મા કૌંસમાં x માઇનસ 5 ઇઝ ઇક્વલ ટુ 0 લખેલું હોય, તેનો મતલબ સરખાઈએ આપણે તો x પર આપણા 5 બનશે. અને એ જ રીતે સિગ્મા વાય માઇનસ 10 તમને 0 આપ્યું છે, તેનો મતલબ વાય બાર તમારો બનશે 10. એટલે જ્યારે દાખલામાં આપણને મધ્યકમાંથી લીધેલા વિચલનનો સરવાળો શૂન્ય આપેલું હોય તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીશું. ત્યારબાદ બીજું સૂત્ર આપણું r ઇઝ ઇક્વલ ટુ n સિગ્મા એક્સ વાય માઇનસ સિગ્મા એક્સ ઇન્ટુ સિગ્મા વાય અપોન અંડર રૂટમાં n સિગ્મા એક્સ સ્ક્વેર માઇનસ સિગ્મા એક્સનો હોલ સ્ક્વેર ઇન્ટુ અંડર રૂટમાં n સિગ્મા વાય સ્ક્વેર માઇનસ સિગ્મા વાયનો હોલ સ્ક્વેર. એટલે દાખલામાં જ્યારે તમને સિગ્મા એક્સ વાય આપ્યું હોય, સિગ્મા એક્સ સિગ્મા વાય સિગ્મા એક્સ સ્ક્વેર આપેલું હોય તો અને સિગ્મા એક્સ સ્ક્વેર અને સિગ્મા વાય સ્ક્વેર, તો આપણે આ રીતનો ઉપયોગ કરી શકીશું. એના પછી જઈએ આપણે ત્રીજું સૂત્ર જે અગાઉ શીખ્યા તે જ r is equal to n sigma uv minus sigma u into sigma v upon under root માં n sigma u square minus sigma u નો whole square into under root માં n sigma v square minus sigma v નો whole square. એટલે કે જ્યારે મધ્યકમાંથી વિચરણ લીધેલા ના હોય, એટલે કોઈ ધારેલો મધ્યક હોય આપણો, ત્યારે એનો સરવાળો 0 થવો જરૂરી નથી. જે અગાઉ કીધું હતું આપણે કે સિગ્મા એક્સ માઇનસ એક્સ પર હંમેશા 0 થાય, પણ જો સિગ્મા એક્સ માઇનસ એક્સ બારની જગ્યાએ આપણે કોઈ ધારેલો મધ્યક એ ધાર્યો હોય તેવા સંજોગોમાં સરવાળો શૂન્ય થશે નહીં. જો આ રીતે આપ્યું આપણને સિગ્મા એક્સ માઇનસ 5 બરાબર 8 આપેલું છે, એનો મતલબ 5 એ આપણો એક્સ બાર નથી, એ આપણો ધારેલો મધ્યક છે. તો 8ને આપણે સિગ્મા યુ કહીશું. એ જ રીતે સિગ્મા વાય માઇનસ 10 બરાબર 15 આપણને આપ્યું છે, તો વાય માઇનસ 10 એ આપણા બી છે, એનો મતલબ એનો સરવાળો સિગ્મા યુ થશે, સિગ્મા વી થશે આપણા 15. તો મિત્રો ટૂંકા દાખલામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે સિગ્મા એક્સ માઇનસ એક્સ પર 0 આપેલું હોય કે કોઈ પણ રકમ હોય પણ 0 આપેલું હોય, મધ્યકમાંથી લીધેલા વિચરણનો સરવાળો 0 હોય તો સૂત્ર ઉપર મૂકવાનું છે સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર ઇન્ટુ વાય માઇનસ વાય બાર વાળું. અને જો સરવાળો શૂન્ય સિવાય કોઈ પણ હોય તો આપણે ધારેલો મધ્યક છે એમ સમજીને સિગ્મા યુ એન સિગ્મા યુ વાળું સૂત્રનો ઉપયોગ કરવાનો રહેશે. ખાસ ધ્યાન રાખવાનું મિત્રો કે જ્યારે આપણે એન સિગ્મા યુ વાળા સૂત્રનો ઉપયોગ કરીએ છીએ એ દાખલામાં જો સિગ્મા યુ અને સિગ્મા વી આપેલો ન હોય તો આપણે આ રીતે શોધી શકીએ છીએ. સૂત્ર આપણે એક્સ પર ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ સિગ્મા યુ અપોન એન ઇન્ટુ સી એક્સ. પણ જો સી એક્સ આપણને સીએક્સ એટલે કોમન કાઢેલો ન હોય તો આપણે આ રીતે બનાવી શકીએ સૂત્રને કે સિગ્મા યુ ઇઝ ઇક્વલ ટુ એન ઇન્ટુ એક્સ બાર માઇનસ એન ઇન્ટુ એ. જો સીએક્સ આપેલો ના હોય તો આપણું સૂત્ર બનશે સિગ્મા યુ ઇઝ ઇક્વલ ટુ એન ઇન્ટુ એક્સ બાર માઇનસ એન ઇન્ટુ એ. એ જ રીતે વાય બારનું સૂત્ર છે આપણું વાય બાર ઇઝ ઇક્વલ ટુ બી પ્લસ સિગ્મા વી અપોન એન ઇન્ટુ સી વાય. પણ જો કોમન કાઢેલું ના હોય તો સિગ્મા વી શોધવું હોય તો સિગ્મા વી ઇઝ ઇક્વલ ટુ એન ઇન્ટુ વાય બાર માઇનસ એન ઇન્ટુ બી. આ ઉપરાંત આપણે કઈ રીતે શીખી ગયેલા સ્પીયરમેનની પદ્ધતિમાં સૂત્ર, એ બે સૂત્ર પણ લીખી લઈએ આપણે. આર ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ 6 સિગ્મા ડી સ્ક્વેર અપોન એન એન સ્ક્વેર માઇનસ 1. ઉપયોગ કરતા હતા જ્યારે અવલોકનમાં ગાંઠ ન પડે ત્યારે અવલોકનમાં ગાંઠ પડે છે તો સૂત્ર મૂકીએ છે આર ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ 6 બ્રેકેટમાં સિગ્મા ડી સ્ક્વેર પ્લસ સીએફ અપોન એન એન સ્ક્વેર માઇનસ 1. આજના આપણા ચેપ્ટરના નવા સૂત્ર દેખી લઈએ. આર સહસંબંધક આર ઇઝ ઇક્વલ ટુ કો વેરિયન્સ ઓફ એક્સ વાય, કો સીઓ, વી ફોર વેરિયન્સ ઓફ એક્સ વાય, એટલે કો એટલે સહ, વેરિયન્સ એટલે વિચરણ, કો વેરિયન્સ ઓફ એક્સ વાય અપોન એસએક્સ ઇન્ટુ એસ વાય ઇઝ ઇક્વલ ટુ એક્સ વાયનું સહ વિચરણ અથવા આપણે એને એસ એક્સ વાય પણ કહીએ છીએ, છેદમાં એસ એક્સ એટલે એક્સનું પ્રમાણિત વિચલન અને એસ વાય એટલે વાયનું પ્રમાણિત વિચલન.
મિત્રો જ્યાં દાખલામાં તમને SX અને SY આપેલું હોય તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ છીએ. જો કોવેરિયન્સ ઓફ XY આપેલું ન હોય તો આપણે બે રીતે મળી શકે. પહેલું છે કોવેરિયન્સ ઓફ XY ઇઝ ઇક્વલ ટુ સિગ્મા x માઇનસ x બાર ઇન્ટુ y માઇનસ y બાર અપોન n, અથવા કોવેરિયન્સ ઓફ XY ઇઝ ઇક્વલ ટુ સિગ્મા xy માઇનસ n ઇન્ટુ x બાર ઇન્ટુ y બાર અપોન n. ફરીથી કોવેરિયન્સ XY આપણને બે રીતે મળી શકશે. પહેલું સિગ્મા x માઇનસ x બાર ઇન્ટુ y માઇનસ y બાર અપોન n, અથવા મળી શકશે સિગ્મા xy માઇનસ n ઇન્ટુ x બાર ઇન્ટુ y બાર. બંનેમાંથી જે આપણને વિગતો આપેલી હોય એ મુજબ આપણે કોવેરિયન્સ XY શોધી શકીએ. જો આપણે આ જ સૂત્રમાં કોવેરિયન્સ XYની જગ્યાએ આપણે આ સૂત્ર મૂકીએ તો આપણું આરનું સૂત્ર બનશે r ઇઝ ઇક્વલ ટુ સિગ્મા x માઇનસ x બાર ઇન્ટુ y માઇનસ y બાર અપોન n ઇન્ટુ SX ઇન્ટુ SY. જો આ સૂત્ર કોવેરિયન્સ XYની જગ્યાએ આપણે આ મૂકી દઈશું તો r ઇઝ ઇક્વલ ટુ સિગ્મા xy માઇનસ n ઇન્ટુ x બાર ઇન્ટુ y બાર અપોન n ઇન્ટુ SX ઇન્ટુ SY. આ રીતે પણ આપણા r શોધી શકાય. SX એટલે એક્સનું પ્રમાણિત વિચલન મળશે આપણને. SX ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટમાં સિગ્મા એક્સનો સ્ક્વેર અપોન n માઇનસ x બારનો હોલ સ્ક્વેર, જે આપણે 11માં શીખતા હતા તે મુજબ. yનું પ્રમાણિત વિચલન SY ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટમાં સિગ્મા yનો સ્ક્વેર અપોન n માઇનસ y બારનો હોલ સ્ક્વેર. એક્સનું વિચલન s સ્ક્વેર x, yનું વિચલન s સ્ક્વેર y. મિત્રો આપણે વિચલનનું આ ચેપ્ટરમાં કામ પડતું નથી, એટલે આપણે વિચલનનું પ્રમાણ વિચલન કરીશું, વર્ગમૂળ કરી દઈએ એટલે આપણને SX આપણને મળી જશે. તો મિત્રો આપણે શરૂ કરીએ હવે આ રીતના દાખલાઓમાં. સ્વાધ્યાય 2.2ના દાખલા આપણે ગણીશું. સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 12. n આપણને આપેલા છે 10, કોવેરિયન્સ ઓફ XY આપણને આપેલા છે 30, એક્સનું પ્રમાણિત વિચલન એટલે આપણે SX આપેલા છે 5, અને વાયનું વિચરણ એટલે s સ્ક્વેર y આપેલું 144. આપણે જરૂર છે SYના સૂત્રમાં, તો એનું વર્ગમૂળ કરી દઈશું એટલે SY મળશે આપણને 12. દાખલા કોઈ પણ દાખલા તમારો ટૂંકા દાખલા હોય આપણે બે સ્ટેપ, પહેલું સ્ટેપ શું પૂછ્યું, સૂત્ર નક્કી કરવું. તો રકમ પરથી નક્કી કરી શકીશું કે આપણને SX આપ્યું છે, SY મળ્યું, તો SX અને SY હોય એવું આપણું સૂત્ર કયું, તો r ઇઝ ઇક્વલ ટુ કોવેરિયન્સ XY અપોન SX ઇન્ટુ SY. આ તમને આપ્યું હશે કાં તો શોધવાનું હશે. અહીં આપણને આપેલું જ છે તો સૂત્ર મૂકી દઈએ. r ઇઝ ઇક્વલ ટુ કોવેરિયન્સ XY મૂકીશું આપણે 30 અપોન SX મૂકીશું આપણે 5 ઇન્ટુ SY સુધી આપણે 12, તો 30 ભાગ્યા 12 ગુણ્યા 5 60, તો 30 ભાગ્યા 60 એટલે r મળશે આપણને 0.5. મિત્રો ખાલી બે પ્રશ્ન પૂછવાના જ આપણે કે પહેલાં રકમ પરથી કયું સૂત્ર નક્કી થશે આપણું, અને સૂત્ર નક્કી કર્યા પછી સૂત્રની કિંમત મૂકી દો. જો કોઈ કિંમત આપી ના હોય તો ખૂટતી કિંમત હોય તો શોધી શકાતી હોય તો પહેલાં એ શોધવાની, અને ત્યારબાદ સૂત્ર મૂકવાથી આપણો જવાબ મળી જશે. ત્યારબાદ ગણીએ દાખલા નંબર 13 આપણે. રકમ આપણને આપેલી છે આ રીતે. n બરાબર 10, x બરાબર 160, y બાર આપેલા છે 55, સિગ્મા xy આપણને આપ્યા છે 90,000, SX આપણને આપ્યા છે 25 અને SY આપણને આપેલા છે 10. આપણે સહસંબંધક r શોધવો છે. તો મિત્રો આપણું સૂત્ર SX ને SY દેખાય છે, તો સૂત્ર આપણું r ઇઝ ઇક્વલ ટુ કોવેરિયન્સ ઓફ XY અપોન SX ઇન્ટુ SY. SX ને SY આપણને આપેલા છે પણ કોવેરિયન્સ XY આપેલું છે નહીં, તો અલગથી શોધી શકીએ આપણે કે કોવેરિયન્સ XY આપણા બે સૂત્ર છે કે પહેલું સૂત્ર સિગ્મા x માઇનસ x બાર ઇન્ટુ y માઇનસ y બાર, એવી માહિતી આપણને કોઈ આપી છે નહીં. બીજું સૂત્ર આપણું સિગ્મા xy માઇનસ n ઇન્ટુ x બાર ઇન્ટુ y બાર, જે માહિતી આપણે આપેલી જ છે. તો સિગ્મા xy માઇનસ n ઇન્ટુ x બાર ઇન્ટુ y બાર અપોન n, એ સૂત્ર મૂકી દઈએ આપણે. તો સિગ્મા xy 90,000 આપેલા છે, માઇનસ n આપણા 10, x બાર છે આપણે 160, y બાર છે આપણા 55, n આપણા 10. તો 90,000 માઇનસ 10 ગુણ્યા 160 ગુણ્યા 55 કરશું એટલે મળશે આપણને 88,000 ભાગ્યા 10. 90,000 માઇનસ 88,000 એટલે મળશે આપણને 2,000. 2,000 ભાગ્યા 10 એટલે મળશે આપણને 200. તો મિત્રો આપણને કોવેરિયન્સ XY મળી ગયો આપણને 200. સૂત્ર મૂકી દઈએ આપણે. કોવેરિયન્સ XY આપણને મળ્યા છે 200, SX આપણને આપેલા છે રકમમાં 25, SY આપણને આપેલા છે 10. તો 200 ભાગ્યા 25 ગુણ્યા 10 250, 200 ભાગ્યા 250 કરશો એટલે r મળશે 0.8. અગાઉ કીધું છે આપણે કે આપણું સૂત્ર r ઇઝ ઇક્વલ ટુ કોવેરિયન્સ XY અપોન SX ઇન્ટુ SY. જે મિત્રોને ડાયરેક્ટ આની જગ્યાએ સૂત્ર મૂકવું હોય તો આપણે આ રીતનું સૂત્ર બનશે. r ઇઝ ઇક્વલ ટુ કોવેરિયન્સ XYની જગ્યા મૂકીશું આપણે સિગ્મા XY માઇનસ n ઇન્ટુ x બાર ઇન્ટુ y બાર અપોન n, નીચે એનું એ SX ઇન્ટુ SY. તો પણ r ઇઝ ઇક્વલ ટુ 90,000 માઇનસ n આપણા 10, x બાર 160, y બાર છે આપણા 55,
એન 10, એક્સ 25, એસવાય આપણને આપેલા છે 10. તો આર ઇઝ ઇક્વલ ટુ 90,000 માઇનસ ગુણાકાર બધાનો 88,000, નીચે 25 ગુણ્યા 10 ગુણ્યા 10 2500. તો આર ઇઝ ઇક્વલ ટુ 2000 ભાગ્યા 2500. જવાબ ફરતી મળશે આપણને 0.8. એટલે મિત્રો સૂત્રમાં આપણું મેઇન સૂત્ર આપણું આર ઇઝ ઇક્વલ ટુ કોવેરિયન્સ ઓફ એક્સ વાય અપોન એસએક્સ ઇન્ટુ એસવાય. જો કોવેરિયન્સ એક્સ વાય આપણને આપેલું ના હોય તો મુખ્યત્વે બે રીતે મળી શકે, એ ખાસ ધ્યાન રાખજો. બરાબર, એટલે અલગથી શોધો કાં તો સૂત્રની અંદરની કિંમત મૂકી દો તો પણ આપણને જવાબ મળશે. તો આગળ જઈએ આપણે હવે દાખલા નંબર 14. દાખલા નંબર 14 એમાં પહેલું આપેલું છે સિગ્મા એક્સ એક્સ પરનો સ્ક્વેર આપેલો છે 72, સિગ્મા વાય માઇનસ વાય બારનો હોલ સ્ક્વેર આપણને આપ્યો છે 32, અને સિગ્મા એક્સ માઇનસ એક્સ પર ઇન્ટુ વાય માઇનસ વાય બાર આપણને આપેલા 45 આપેલા છે. આપણે સહસંબંધક આર શોધવો છે. તો મિત્રો આપણને આવી માહિતી આપેલી છે, તો માહિતી પરથી નક્કી કરી શકીએ કે આપણું સૂત્ર આવશે પહેલું નંબરવાળું ગુણન પ્રગાતનું, આર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર ઇન્ટુ વાય માઇનસ વાય બાર અપોન અંડર રૂટમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો હોલ સ્ક્વેર ઇન્ટુ અંડર રૂટમાં સિગ્મા વાય માઇનસ વાય બારનો હોલ સ્ક્વેર. સૂત્ર મૂકી દઈએ આપણે સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર ઇન્ટુ વાય માઇનસ વાય બાર આપણને આપેલા છે 45, મૂકી દઈશું 45. ત્યારબાદ અંડર રૂટમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો હોલ સ્ક્વેર આપ્યો 72, એ જ રીતે સિગ્મા વાય માઇનસ વાય બારનો હોલ સ્ક્વેર આપણને આપ્યો છે 32. સૂત્ર મૂકતા 45 ભાગ્યા 72 ગુણ્યા 32 રૂટમાં આવશે 2304, એનું વર્ગમૂળ કરીશું એટલે મળશે આપણને 48. આર ઇઝ ઇક્વલ ટુ 45 ભાગ્યા 48 મળશે આપણને 0.94. મિત્રો ખૂબ જ સરળ બે જ સ્ટેપ. પહેલું સ્ટેપ રકમ પરથી સૂત્ર નક્કી કરો અને બીજા સ્ટેપમાં સૂત્રમાં રકમ મૂકવાથી સહસંબંધક આર આપણને મળશે. ત્યારબાદ એની અંદર બીજો દાખલો 14ની અંદર રકમ આપણને આ રીતની આપેલી છે. એન ઇઝ ઇક્વલ ટુ 6, સિગ્મા એક્સ આપ્યા છે 16, સિગ્મા વાય આપ્યા છે, સિગ્મા એક્સ વાય આપ્યા છે, સિગ્મા એક્સનો સ્ક્વેર આપ્યો છે 52, સિગ્મા વાય સ્ક્વેર આપણને આપેલો છે. તો મિત્રો રકમ પરથી ખબર પડે છે કે આપણને સિગ્મા એક્સ, સિગ્મા વાય, સિગ્મા એક્સ વાય, સિગ્મા એક્સ સ્ક્વેર, સિગ્મા વાય સ્ક્વેર આપેલું છે. તો આપણું સૂત્ર આવશે આર ઇઝ ઇક્વલ ટુ એન સિગ્મા એક્સ વાય માઇનસ સિગ્મા એક્સ ઇન્ટુ સિગ્મા વાય અપોન અંડર રૂટમાં એન સિગ્મા એક્સ સ્ક્વેર માઇનસ સિગ્મા એક્સનો હોલ સ્ક્વેર ઇન્ટુ અંડર રૂટમાં એન સિગ્મા વાય સ્ક્વેર માઇનસ સિગ્મા વાયનો હોલ સ્ક્વેર. એને આપણને આપ્યા 6, સિગ્મા એક્સ વાય છે આપણા 154 માઇનસ સિગ્મા એક્સ છે આપણા 16 ઇન્ટુ સિગ્મા વાય છે આપણા 51 અપોન અંડર રૂટમાં એન છે આપણા 6, સિગ્મા એક્સ સ્ક્વેર છે આપણા 52 માઇનસ સિગ્મા એક્સનો હોલ સ્ક્વેર એટલે કે 16નો સ્ક્વેર ઇન્ટુ એન આપણા 6, સિગ્મા વાય સ્ક્વેર 471 માઇનસ સિગ્મા વાયનો સ્ક્વેર એટલે 51નો સ્ક્વેર. આગળ એ સૂત્રમાં તો 924, 154 ગુણ્યા 6 924 માઇનસ 51 ગુણ્યા 16 816 અપોન 52 ગુણ્યા 6 312 માઇનસ 16નો સ્ક્વેર 256 ગુણ્યા 471 ગુણ્યા 6 2826 માઇનસ 51નો સ્ક્વેર 2601 બાદ કરીશું તો આર ઇઝ ઇક્વલ ટુ 108 છેદમાં 312 256 બાદ કરીશું એટલે મળશે આપણને 56, 2826 માઇનસ 2601 એટલે મળશે આપણને 225. વર્ગમૂળની અંદર આર ઇઝ ઇક્વલ ટુ 108 એનો ગુણાકાર કરીશું આપણે તો મળશે 12600, વર્ગમૂળ કરીએ તો 108 ભાગ્યા 112.25 એટલે મળશે આપણને 0.96. મિત્રો ખૂબ જ સરળ દાખલા છે, ફક્ત તમારે સૂત્ર યાદ રાખવાના રહેશે. આગળ જઈએ આપણે હવે એના પછીનો દાખલો નંબર 15. નીચેની માહિતી પરથી આરની કિંમત શોધો. વિગત એક્સ અને વાય મધ્યક છે, એક્સના મધ્યકને કહીશું આપણે એક્સ બાર. તો એક્સ બાર આપણને આપ્યો છે 60, વાયના મધ્યકને કહીશું આપણે વાય બાર આપણને આપ્યો છે 95. એ જ રીતે મધ્યકમાંથી લીધેલા વિચલન એટલે એક્સમાં લીધું હોય તો એક્સ માઇનસ એક્સ બાર, એનો વર્ગો એટલે એક્સ એક્સ બારનો હોલ સ્ક્વેર, એનો સરવાળો એટલે સિગ્મા. દાખલાનું શું કહેવાશે? સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો હોલ સ્ક્વેર. એ જે વાયનું હોય તો વાય માઇનસ વાય બારનો હોલ સ્ક્વેર, સરવાળો છે શું મૂકશો? સિગ્મા. અને મધ્યકમાંથી લીધેલા વિચલનો એટલે બંને વિચલનો અને સરવાળો એટલે ગુણાકાર એટલે પહેલાં એક્સ માઇનસ એક્સ બાર પછી વાય માઇનસ વાય બાર, બંનેનો ગુણાકાર અને એનો સરવાળો એટલે એને કહેવાશે સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર ઇન્ટુ વાય માઇનસ વાય બાર. પણ મિત્રો કીધું ગુજરાતીમાં આપણને આપેલું હોય સ્પષ્ટ ગુજરાતીમાં તો ખબર ન પણ પડે એવું બની શકે, એટલે યાદ રાખવાનું છે આપણે મધ્યકમાંથી એટલે એક્સ બાર, એમાંથી વિચલન એટલે એક્સ માઇનસ એક્સ બાર, એનો વર્ગ એટલે એક્સ માઇનસ એક્સ બારનો હોલ સ્ક્વેર, સરવાળો એટલે સિગ્મા, એટલે કહીશું સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો હોલ સ્ક્વેર. વાય માટે હોય તો સિગ્મા વાય માઇનસ વાય બારનો હોલ સ્ક્વેર.
મધ્યક વિચલનો એટલે એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર બંનેનો ગુણાકાર એટલે એક્સ માઇનસ એક્સ બાર ઇન્ટુ વાય માઇનસ વાય બાર એનો સરવાળો એટલે સિગ્મા. આ રીતનું બનશે સિગ્મા એક્સ બાર ઇન્ટુ વાય માઇનસ વાય બાર. બધું આપણને આપેલું જ છે. તો સૂત્ર મૂકી દઈએ આપણે. હવે સૂત્ર સ્પષ્ટ જ છે આપણું. સૂત્ર આવશે આપણું આર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર ઇન્ટુ વાય માઇનસ વાય બાર અપોન અંડર રૂટમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો હોલ સ્ક્વેર ઇન્ટુ અંડર રૂટમાં સિગ્મા વાય માઇનસ વાય બારનો હોલ સ્ક્વેર મૂકી દઈએ આપણે. આપેલું જ આપણને -545 અપોન એક્સ બાર હોલ સ્ક્વેર રૂટમાં આપણને આપ્યો છે 920 મૂકી દઈએ ઇન્ટુ વાય માઇનસ વાય બારનો હોલ સ્ક્વેર આપણને આપ્યો 1085 મૂકી દઈએ. આર ઇઝ ઇક્વલ ટુ -545 અપોન 920 ગુણ્યા 1050 ગુણાકાર કરીશું એટલે મળશે આપણને 9,66,000 ભાગ્યા વર્ગમૂળ કરી દઈએ આપણે એનો તો 982.85 -545 ભાગ્યા 982.85 એટલે આપણને મળશે આર ઇઝ ઇક્વલ ટુ -0.55. આ રીતે આપણે સ્વાધ્યાય 2.2ના દાખલા પૂર્ણ થાય છે. તો હવે દેખીએ સ્વાધ્યાય 2.3ના 2 ટૂંકા દાખલા. ટકા આપણને આપેલી છે એન આપણને આપેલા છે 10 અને સિગ્મા ડી એટલે આપણો ક્રમાંકોનો તફાવત, ડીનો સ્ક્વેર એટલે ક્રમાંકોના તફાવતનો વર્ગ અને સિગ્મા એટલે સરવાળો એટલે સિગ્મા ડી સ્ક્વેર. ગુજરાતીમાં કહીશું આપણે ક્રમાંકોના વર્ગોનો તફાવતનો સરવાળો. ક્રમાંક એટલે આરએક્સ અને આરવાય એનો તફાવત એટલે ડી, એનો વર્ગ એટલે ડીનો સ્ક્વેર, સરવાળો એટલે સિગ્મા. ક્રમાંકોના તફાવતના વર્ગોનો સરવાળો એટલે સિગ્મા ડી સ્ક્વેર. 214 આપણને આપેલું છે. આર આપણે શોધવાના છે. સૂત્ર મૂકી દે મિત્રો. આર ઇઝ ઇક્વલ ટુ સૂત્ર આપણું 1 - 6 સિગ્મા ડી સ્ક્વેર અપોન n સ્ક્વેર -1 1 - 6 સિગ્મા ડી સ્ક્વેર આપણને ખબર જ છે 214 n આપણા 10 નો સ્ક્વેર -1 તો આર ઇઝ ઇક્વલ ટુ 1 - 214 ગુણ્યા 6 કરીશું એટલે મળશે 1284. 10 નો સ્ક્વેર 100 100 - 1 99 99 ગુણ્યા 10 990 284 ભાગ્યા 990 કરીશું એટલે મળશે આપણને 1.30. આર ઇઝ ઇક્વલ ટુ 1 - 1.30 એ 1.30 1 - 1.30 બાદ કરશું આપણને આર ઇઝ ઇક્વલ ટુ -0.30. મિત્રો ખૂબ જ સરળ દાખલો. અને 2.3નો હવે સૌથી છેલ્લો અને સૌથી મહત્વનો દાખલો દેખી લઈએ આપણે. શરૂ કરીએ. 2.3 દાખલા નંબર 8. 10 વિદ્યાર્થીઓ છે એટલે એન બનશે આપણા 10 વિદ્યાર્થીઓ કોઈ પણ 2 વિષય મેળવેલા ગુણ પરથી ક્રમાંક સહસંબંધાંક 0.5 મળે છે એટલે ક્રમાંક સહસંબંધાંક આર આપણને આપેલો છે 0.5. ક્રમાંક સહસંબંધ મિત્રો ધ્યાન રાખજો. સૂત્ર પાછળથી એવી ખબર પડે છે કે એક વિદ્યાર્થીના ક્રમના તફાવતને શું કહીએ આપણે ડી. તો ડી 7 હોવા જોઈતા હતા એટલે સાચા કેટલા હતા 7 પરંતુ ભૂલથી તે 3 લેવાયા હતા. ડી ભૂલથી તમે લીધેલો છે 3 જે ખોટો છે. ક્રમાંક સહસંબંધાંકની સુધારેલી કિંમત શોધો એટલે આપણે સુધારેલી કિંમત ક્રમાંક સહસંબંધ આર શોધવાનો છે. એટલે આપણને જૂનો આર તો આપેલો જ છે તો પહેલાં આપણે સિગ્મા ડી સ્ક્વેર શોધી લઈશું. પછી જે મિત્રો જાણીએ છીએ આપણે પહેલેથી કે સાચું પ્લસ ખોટું માઇનસ. આપણે સૂત્રમાં ડી સ્ક્વેરનું કામ છે, ડીનું કામ છે નહીં. તો ડી આપણા હતા 7 સાચો સ્ક્વેર ડીનો સ્ક્વેર 7નો સ્ક્વેર 49. ડી ખોટા આપણા 3 છે, ડીનો સ્ક્વેર 3નો સ્ક્વેર 9 એટલે સિગ્મા ડી સ્ક્વેર મળી જાય. ત્યારબાદ સાચા પ્લસ ખોટા માઇનસ. તો શરૂ કરીએ દાખલામાં આપણે. એને આપણને આપેલા 10 આપેલા છે, આર આપણને 0.5 આપેલા છે. સાચા ડી છે આપણા 7 એટલે સાચો ડીનો સ્ક્વેર બનશે 7નો સ્ક્વેર 49. ખોટા ડી આપણને આપેલા છે 3 તો ડીનો સ્ક્વેર બનશે આપણો 9. આ આપણા ખોટા જે આપણે માઇનસ કરીશું જ્યારે મળશે ત્યારે, સાચા આપણે પ્લસ કરીશું. સૌપ્રથમ આપણે ડી સ્ક્વેર મેળવી લઈએ. આર ઇઝ ઇક્વલ ટુ 1 - 6 સિગ્મા ડી સ્ક્વેર અપોન n સ્ક્વેર -1. આર આપણને આપણે 0.5 આપેલા છે, 1 - 1 -6 સિગ્મા ડી સ્ક્વેર ખબર નથી. n આપણને 10 આપેલા છે તો 10 નો સ્ક્વેર -1 0.5 એકના બાજુ લો તો પ્લસનું થઈ જશે માઇનસ તો 0.5 - 1 બરાબર -6 સિગ્મા ડી સ્ક્વેર અપોન 10 ના 10 નો સ્ક્વેર 100માંથી 1 જાય તો 99 0.5 - 1 બાદ કરીએ મળશે આપણને -0.5 -6 સિગ્મા ડી સ્ક્વેર 99 ગુણ્યા 10 990. હવે મિત્રો આપણે સિગ્મા ડી સ્ક્વેરનું કામ છે તો આ જશે ગુણાકારમાં, આ આવશે ભાગાકારમાં. તો સિગ્મા ડી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ -0.5 ગુણ્યા 990 ભાગ્યા -6 માઇનસ કેન્સલ થઈ જશે તો 990 ગુણ્યા 0.5 ભાગ્યા 6 કરશો સિગ્મા ડી સ્ક્વેર મળશે આપણને 82.5. આ આપણને મળ્યા સિગ્મા ડી સ્ક્વેર.
હવે મિત્રો જાણીએ છીએ મુજબ સાચા ડી સ્ક્વેર જે સુધારવાના છે એ પ્લસ કરીશું અને ખોટા માઇનસ કરીશું. તો આગળ જઈએ. હવે સુધારેલા સિગ્મા ડી સ્ક્વેર બરાબર 82.5 પ્લસ સાચા છે આપણે 49, ડીનો સ્ક્વેરનું કામ છે 49 માઇનસ ખોટા ડી સ્ક્વેર આપણા 9. એટલે જે તફાવત ખોટો લેવાઈ ગયો હતો એ 3નો સ્ક્વેર 9 માઇનસ કરીશું, સાચા 7 હતા 7નો સ્ક્વેર 49 પ્લસ કરીશું એટલે સિગ્મા ડી સ્ક્વેર મળશે આપણને 122.5. સૂત્ર મૂકી દઈએ આપણે. સુધારેલો સંબંધાંક r ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ 6 સિગ્મા ડી સ્ક્વેર અપોન n સ્ક્વેર માઇનસ 1. r ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ 6 સિગ્મા ડી સ્ક્વેર છે આપણા 122.5 છેદમાં એને આપણા 10, 10નો સ્ક્વેર માઇનસ 1. r ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ 122.5 ગુણ્યા 6 કરશો 735 મળશે. 10નો સ્ક્વેર 100 માઇનસ 1 99, 99 ગુણ્યા 10 990 મૂકી દઈએ આપણે. r ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ 735 ભાગ્યા 990 કરશો એટલે મળશે 0.74. 1 માઇનસ 0.74 એટલે r મળશે આપણને 0.26. તો મિત્રો આ રીતે આપણા 2.2 અને 2.3ના ટૂંકા દાખલા અહીંયા પૂર્ણ થાય છે. અમારા આવતા લેક્ચરમાં આપણે ગણીશું અધ્યાય 2ના ટૂંકા દાખલા, નથી મહત્ત્વના ઉદાહરણો, ટૂંકા દાખલા ગણીશું. ત્યાં સુધી મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું મારા નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલાય નહીં. થેન્ક યુ.